Very good morning to all the students. Again, like yesterday only, ગઈકાલની જેમ જ ચાલુ થયું and again there was the session automatically got disconnected. Anyways, you started again. બધાય પોતાનું જે enrollment number છે એ નાખી દો. The coordinators please take a note of it. Yesterday's attendance I have got and it's almost perfect as far as the coordinators are concerned. તમે લોકો તમારા enrollment numbers નાખી દો. In the meantime, I'll just give you a brief of what we are going to discuss today. Okay, આજનો જે સેશન છે, I hope you all are able to hear, right guys? મારો અવાજ આવે છે ને? Okay, yeah, thank you. So today what we are going to discuss is a very important topic as far as your PRPC is concerned. PRPC subject ની અંદર બે very frequently asked questions તમારા GTU ની અંદર you can just refer to your previous GTU papers અને જે 6th સેમેસ્ટરના સ્ટુડન્ટ્સ એ લોકો માટે પણ they are probably the most important topics because your syllabus is more or less same. 6th સેમેસ્ટર નવા સિલેબસની અંદર જે PRPC નો સબ્જેક્ટ છે એની અંદર સિલેબસ છે ઇટ્સ ઓલમોસ્ટ સેમ. દેર આર જસ્ટ સ્લાઇટ મોડિફિકેશન્સ. ઓકે, સો ઇટ ગોઝ ટુ સે દેટ કે જે 8th સેમેસ્ટર કે જે જૂના સિલેબસની અંદર ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સ દેટ આર ગોઈંગ ટુ રિમેઇન ઇમ્પોર્ટન્ટ ફોર 6th સેમેસ્ટર સ્ટુડન્ટ્સ ઓલ્સો. ઓકે, સો વોટ વી આર ગોઈંગ ટુ ડિસ્કસ ટુડે ઇઝ એક ક્રૂડ એસે. ક્રૂડ એસે મીન્સ એસેનો મતલબ થાય કે બેઝિકલી એનાલિસિસ. ઓકે, ક્રૂડનું એનાલિસિસ બેઝિકલી કોઈ પણ એક ક્રૂડ આવે તેનું આપણે એનાલિસિસ કઈ રીતના કરીએ છીએ, ક્લાસિફિકેશન શું થાય અને કઈ રીતના કરીએ છીએ. એન્ડ ફોર ધેટ વી આર હેવિંગ TBP, ટ્રુ બોઇલિંગ પોઈન્ટ. ઓકે, અને એના પછીનું એક વેરી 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 ઇમ્પોર્ટન્ટ ટોપિક ઇઝ ASTM Distillation. Okay, ASTM નું full form I think all of you guys know that ASTM stands for American Society for Testing Material. તમે લોકો ઓલરેડી આ વસ્તુ ભણી ગયા હશો ઇન PED 1 or might be PED 2. એ લોકોની ડિવાઇસ કરેલી એક મેથડ છે and as a result of it this method is very important. ASTM distillation basically યુઝ થાય છે તમારા પેટ્રોલ, ડીઝલ ને ફ્રેક્શન્સ માટે, બટ ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ઓકે, સો ટુડે વોટ વી આર ગોઈંગ ટુ ડિસ્કસ ઇઝ ક્રૂડ એસે, ટ્રુ બોઇલિંગ પોઈન્ટનું જે એક્સપેરિમેન્ટ કઈ રીતના ટ્રુ બોઇલિંગ પોઈન્ટ ફાઇન્ડ થાય છે, એન્ડ ASTM distillation, how it is done, as well as what are the observations and conclusions that we can draw after performing ASTM distillation. Okay, so that's just about the introduction. Now when we are talking about crude types, okay, this is why all the topics are somewhere interrelated. ગઈકાલે આપણે ડિસ્કશનની અંદર વાત કરી that your petroleum is basically a mixture. તમારું જે પેટ્રોલિયમ છે એ ખરેખર એક મિક્સચર છે જેની અંદર અલગ અલગ ટાઈપના કમ્પાઉન્ડ્સ હોય એન્ડ ધીઝ કમ્પાઉન્ડ્સ દે માઇટ બી યુ કેન સે આલ્કેન્સ, આલ્કીન્સ, વોટ એવર ઇટ ઇઝ. એવા ઘણા અલગ અલગ ડિફરન્ટ કમ્પાઉન્ડ્સ હોઈ શકે. ઓકે, સો બેઝડ ઓન દેટ વી સો વોટ ઇઝ પેરાફિન, વોટ ઇઝ ઓલિફિન, વોટ ઇઝ ડાયોલિફિન. આ બધી વસ્તુ આપણે ગઈકાલે જોઈ. ઓકે, એન્ડ ધેન વી સ્ટડીડ સમ ઓફ ધ પ્રોપર્ટીઝ ઓફ પેરાફિન્સ. પેરાફિન્સની અમુક પ્રોપર્ટીઝ જોઈ and then we also saw some properties of aromatics. So now when we are saying કે હવે આપણે પેટ્રોલિયમનું બેઝિક ટાઈપ ઇવેલ્યુએશન કરવા જઈએ છીએ, so at that time what we are talking of basically is petroleum is classified mainly into 3 types. બેઝિકલી પેટ્રોલિયમના 3 અલગ અલગ ટાઈપ્સની અંદર આપણે કેટેગરાઇઝ કરી શકીએ બેઝડ ઓન ધ મેઇન કન્ટેન્ટ. એની અંદર સૌથી વધારે શું છે? Is it paraffin? Then it is known as a paraffinic base. Paraffin based petroleum છે, મીન્સ એની અંદર મેક્સિમમ તમારે પેરાફિન્સ છે. ઓર ઇટ કેન બી મિક્સ્ડ બેઝ ઓર ઇન્ટરમીડિયેટ બેઝ. એનો મતલબ થાય કે અંદર પેરાફિન્સ પણ છે અને માઇટ બી નેફથીન્સ કે એરોમેટિક્સ પણ છે. ઓકે, એન્ડ ધ થર્ડ વન ઇઝ માઇટ બી ઇટ ઇઝ નેફથિનિક બેઝ, એટલે રિંગ સ્ટ્રક્ચર્સ, એરોમેટિક્સ એ બધી વસ્તુ રિલેટિવલી વધારે છે. ઓકે, nephthenic base ne sometimes they also call as the asphaltic base. Okay, but generally nephthenic base is more commonly used. Okay, અને
આ 3 જે કેટેગરીઝ છે એ કેટેગરીઝની અંદર આને સ્પ્લિટ કરવું ઇટ્સ નોટ ધેટ એક્યુરેટ. કોઈ બહુ પર્ટિક્યુલર એક્યુરેટ મેથડથી નથી થતું, બટ બેઝિકલી ઇટ સર્વ્સ અર પર્પઝ. આપણો મેઇન પર્પઝ શું છે? ટુ અન્ડરસ્ટેન્ડ કે મારી પાસે જે પેટ્રોલિયમ છે એ પેટ્રોલિયમની અંદર મેજોરિટી ફ્રેક્શન્સ કયા છે. ફોર એક્ઝામ્પલ જો એની અંદર પેરાફિન્સ હશે તો એની પ્રોપર્ટીઝ કેવી હશે, દેટ વી સો યસ્ટરડે. એની અંદર જો એરોમેટિક્સ હશે તો એની પ્રોપર્ટીઝ કેવી હશે, દેટ વી સો યસ્ટરડે. સો બેઝડ ઓન ડિફરન્ટ મેથડ્સ, જૂના ઘણા મેથડ્સ છે. સાયન્ટિસ્ટ કોલ મેલિસન ક્લાસિફાઈડ ધ ક્રૂડ એક્સક્લુઝિવલી ઓન ધ બેસિસ ઓફ રેસિડમ. તમે પેટ્રોલિયમને ડિસ્ટિલ કરો, ડિસ્ટિલ કર્યા પછી જે છેલ્લે બોટમ પ્રોડક્ટ વધે, દેટ બોટમ પ્રોડક્ટ ઇઝ વોટ ઇઝ નોન એઝ યોર રેસિડમ. ઓકે, રેસિડમના બેઝ ઉપર એણે ક્લાસિફાઈ કર્યું. ઇટ ગોઝ લાઈક ઇફ ધ રેસિડ્યુ ઇઝ કન્ટેનિંગ મોર દેન 5% પેરાફિન્સ. જો 5% કરતાં વધારે પેરાફિન્સ હોય તમારા રેસિડ્યુની અંદર, એનો મતલબ તમારું જે પેટ્રોલિયમ છે ઇટ ઇઝ પેરાફિનિક બેઝ, પેરાફિનિક ક્રૂડ. જો તમારા રેસિડ્યુની અંદર 2% કરતાં ઓછું પેરાફિન છે, ઇટ મીન્સ ઇટ ઇઝ નેફથેનિક બેઝ. અને જો 2 અને 5% વચ્ચે છે, ઇટ ઇઝ કન્સિડર્ડ એઝ મિક્સ્ડ બેઝ. ઓકે, ધીસ વન ઓફ ધ મેથડ્સ હાઉ ધ પેટ્રોલિયમ ઇઝ રફલી ક્લાસિફાઈડ. ઇઝીલી તમારે ક્લાસિફાઈ કરવું હોય કે તમારું જે પેટ્રોલિયમ છે એ પેરાફિનિક બેઝ છે, તો તમે એને ડિસ્ટિલેશન કરો. ડિસ્ટિલેશન પછી 5% કરતાં જો એની અંદર રેસિડ્યુમાં પેરાફિન્સ તમને વધારે મળે, ઇટ ઇઝ પેરાફિનિક બેઝ. 2% કરતાં ઓછું મળે, ઇટ ઇઝ નેફથેનિક બેઝ. એન્ડ 2 કે 5%ની વચ્ચે હોય, then it is considered as mixed base. ઓકે, આના પછી અલગ અલગ ધીમે ધીમે નાના મોટા મેથડ્સ ને એવું આવતું ગયું, that either it is paraffinic base or naphthenic base and all these things. પછી બીજું એક ટાઈપનું ક્લાસિફિકેશન આવ્યું. how it was done? it was based like તમારું જે ક્રૂડ છે એ તમને ક્યાંથી મળે છે. The classification started being done on the basis of the location of the crude. Okay, એટલે આપણને ખબર હોય કે જનરલી તમને લોકોને પણ આઈડિયા હશે કે સપોઝ અમુક જગ્યા હોય તો ત્યાંનું પાણી, જનરલી ધ ગ્રાઉન્ડ વોટર દેટ ઇઝ અવેલેબલ ફ્રોમ દેટ પ્લેસ ઇઝ રિલેટિવલી યુ કેન સે હેવિંગ હાઈ TDS. અમુક જગ્યાનું પાણી રિલેટિવલી સ્વીટ હોય, TDS સોલ્ટ કન્ટેન્ટ એની અંદર ઓછું હોય, રાઈટ. એવી જ રીતના આપણા કચ્છની અંદર ઇફ યુ ટોક ઓફ જસ્ટ કચ્છ આર કોલેજ, ત્યાંના બધી જગ્યાએ બોરમાંથી કે સપોઝ જ્યાંથી પણ જે પણ પાણી આવે, ઇટ ઇઝ હેવિંગ વેરી હાઈ TDS. ઓકે, સો અને ગામડાઓમાં એવી જગ્યાએ જ્યાં સપોઝ રિલેટિવલી આજુબાજુમાં ઇન્ડસ્ટ્રીઝ નથી, બીજા પોલ્યુશનના સોર્सेस નથી, ત્યાંથી તમને ગ્રાઉન્ડ વોટર કે કૂવામાંથી જે પાણી મળે દે આર રિલેટિવલી સ્વીટ. ગામડાના લોકો હજી પણ માઇટ બી ડિરેક્ટલી કૂવાનું જ પાણી પીતા હોય. એવી જ રીતના એક પર્ટિક્યુલર એરિયામાં તમને ક્રૂડ મળે છે તો તમે કહી દો કે આ એરિયાનો ક્રૂડ છે તો એ ભાઈ પેરાફિનિક જ હશે, કેમ કે ત્યાંથી જે પ્રીવિયસલી આપણને જે ક્રૂડ મળે છે રેગ્યુલર બેઝ ઉપર ઇટ ઇઝ પેરાફિનિક. સો ઓલ ધ ક્રૂડ દેટ ઇઝ અવેલેબલ ફ્રોમ દેટ પ્લેસ ઇઝ પેરાફિનિક. ફોર એક્ઝામ્પલ પેનિસિલ્વેનિયા, ઓકે, ત્યાંથી જે ક્રૂડ મળે છે ઇટ ઇઝ ક્લાસિફાઈડ એઝ પેરાફિનિક બેઝ. અને ગલ્ફમાંથી જે મળે છે દેટ ઇઝ કન્સિડર્ડ ટુ બી નેફથેનિક બેઝ. ઓકે, બટ એઝ આઈ સેડ આ બધા જૂના ક્લાસિફિકેશનના મેથડ્સ છે. These ideas are not used rightly. They are not in use currently. હમણાં you can say these were like rules of thumb. આપણે કહીએ ને કે લગભગ આ પ્રમાણે હોય, rules of thumb પ્રમાણે ચાલે, અંદાજે ચાલે. But now these things are not used because now we are having specific methods where we can find out કે આની અંદર મેઇન aromatics છે કે મેઇન આની અંદર તમારે લોકોને whether you are having aromatics or might be more of paraffinics. Paraffins. Okay, so crude assay માટે one of the most commonly used and widely used method and the reliable one is true boiling point. Okay, now હવે આપણે લોકો સૌથી પહેલા એ સમજવાની જરૂર છે that why we are actually doing this. આપણે લોકો કેમ આ વસ્તુ કરીએ છીએ, that is more important to understand. Why do we actually do this crude assay? Okay, we are doing this assay to find out the quality or quality ને બીજા ટર્મ્સમાં કહું તો composition of the crude that we are going to distill. આજે મારે સપોઝ કોઈ પણ એક જગ્યાએથી સપોઝ ઇફ આઈ એક્સપ્લોર ક્રૂડ ઓઇલ ફ્રોમ અ ન્યૂ લોકેશન, હવે આ વસ્તુને મારે ડિસ્ટિલેશન કોલમની અંદર નાખીને આઈ વોન્ટ ટુ રિફાઇન ઇટ, આઈ વોન્ટ ટુ ગેટ વેરિયસ ફ્રેક્શન્સ આઉટ ઓફ ઇટ. તો જ્યારે ફર્સ્ટ ટાઈમ તમે લોકો એક ડિસ્ટિલેશન કરવા જાઓ છો, યુ કેન નોટ ડિરેક્ટલી ટેક ધીસ ક્રૂડ એન્ડ પુટ ઇટ ઇન ટુ ડિસ્ટિલેશન કોલમ એન્ડ સ્ટાર્ટ ડિસ્ટિલિંગ. તમે ટેમ્પરેચર કેટલું રાખશો
તમે લોકો ડિસ્ટિલેશન કોલમની અંદર ટ્રેસ કેટલા રાખશો, તમે ફ્લો રેટ કેટલો રાખશો, રિફ્લક્સ રેશિયો કેટલો રાખશો, what will be the reboiler temperature, what will be the condenser temperature, all these things is what is known as the design. તમે લોકો જે પ્રોસેસ ડિઝાઇન ભણો છો, તમે લોકો જે મિકેનિકલ ડિઝાઇન ભણો છો, it is related to this thing. So 8th semester students already studied this in MTO2 in distillation, and 6th semester na students they would be studying in this semester distillation. So distillation કરવા માટે કઈ વસ્તુનું તમે distillation કરો છો, you should be aware of that. So to find out that, to give you a better example, આપણે લોકો ખરેખર શું કરીએ છીએ, that we are actually doing a sort of pilot scale project. તમારામાંથી ઘણાને ખબર હશે અને મેજોરિટી લોકોને might be you are not aware of what do you mean by pilot scale. When you are going to establish or set up or construct a new plant, you are having a process A plus B gives C plus D. So now you are actually going to commission a plant which is going to produce A plus B, which is going to use A plus B to produce C and D. You know the temperature, pressure, conditions, all these things. So आज वस्तु ने, when I want to do this on a large scale, first I need to do it on a small scale, laboratory scale, or what we call a pilot scale. To understand कि practically આ વસ્તુ કરું ત્યારે what will be the difficulties I would be facing. ટેમ્પરેચર પ્રેશર સેટ કરવામાં શું પ્રોબ્લેમ થાય છે, રિફ્લક્સ રેશિયો કેટલો સેટ કરવાનો થાય, પ્રોડક્ટ્સને હેન્ડલ કરવામાં શું ડિફિકલ્ટી છે, પ્રોડક્ટ્સનું પ્રોપર મિક્સિંગ થાય છે કે નહીં, ઇઝ ધ રિએક્ટર પ્રોપરલી વર્કિંગ ઓર નોટ. ટુ ફાઇન્ડ આઉટ ઓલ ધીઝ થિંગ્સ વી નીડ ટુ ડુ વોટ ઇઝ નોન એઝ અ પાયલટ સ્કેલ પ્રોજેક્ટ. એન્ડ પાયલટ સ્કેલ પ્રોજેક્ટ વોટ વિલ ઇટ ડુ, તમને લોકોને એક આઈડિયા આપી દેશે કે આ જ વસ્તુને ઇફ આઈ વોન્ટ ટુ ગો ઓન અ લાર્જ સ્કેલ, ઓન અ મેક્રો સ્કેલ, 1 ટન પર ડે, 2 ટન પર ડે, 10 ટન, 50 ટન, 20 ટન્સ પર ડેનું પ્રોડક્શન કરવું હોય તો એના માટે મારે કઈ પ્રોબ્લેમ્સ આવશે એ તમે લોકો આઈડેન્ટિફાઈ કરો. માઇટ બી 1 લિટરનું એક પાયલટ પ્લાન્ટ સેટ કરો ત્યારે. એવી જ રીતના ડિસ્ટિલેશન કોલમની અંદર તમે તમારું ક્રૂડ નાખો એની પહેલાં તમે લોકો એને ટેસ્ટ કરો છો કે આ વસ્તુને ડિસ્ટિલ કરવા મારે શું ટેમ્પરેચર રેન્જ જોશે, મારે શું પ્રોસેસ પેરામીટર્સ રાખવા જોશે. ધેટ ઇઝ વોટ ઇઝ નોન એઝ ટ્રુ બોઇલિંગ પોઈન્ટ. સો બેઝિકલી એસેનો મતલબ શું થાય, વી આર ટ્રાઇંગ ટુ ફાઇન્ડ આઉટ ઇટ્સ કમ્પોઝિશન, ક્વોલિટી. આની અંદર પેરાફિન્સ કેટલા છે, મને પેટ્રોલ કેટલું મળી શકે, ડીઝલ કેટલું મળી શકે, હેવિયર ફ્રેક્શન્સ કેટલા છે, કયા ટેમ્પરેચર ઉપર આ વસ્તુ બોઇલ થશે. ઓલ ધીઝ થિંગ્સ ઇઝ વોટ ઇઝ ઇન્ડિકેટેડ બાય ટ્રુ બોઇલિંગ પોઈન્ટ. ઓકે, નાઉ પર્સન્ટેજ ક્વોન્ટમ ઓફ ફ્રેક્શન્સ. ટ્રુ બોઇલિંગ પોઈન્ટથી તમને શું મળે છે, યુ આર એબલ ટુ ફાઇન્ડ આઉટ ધ પર્સન્ટેજ ક્વોન્ટમ ઓફ ફ્રેક્શન્સ. તમને લોકોને તમારે પેટ્રોલિયમની અંદર વેન યુ આર એકચ્યુઅલી ડિસ્ટિલિંગ યુ વિલ ગેટ નેફ્થા, કેરોસીન, પેટ્રોલ, ડીઝલ, ટાર, એસ્ફાલ્ટ, XYZ, મેની થિંગ્સ યુ વિલ ગેટ. કયું કમ્પોનન્ટ કેટલું મળશે દેટ ઇઝ ડિટરમાઇન્ડ બેઝડ ઓન ધીસ. પેટ્રોલની ક્વોન્ટિટી રિલેટિવલી તમે જેટલું ક્રૂડ નાખો છો એનાથી માઇટ બી 10% ઇઝ પેટ્રોલ ઓર માઇટ બી સપોઝ 20% ઇઝ પેટ્રોલ. વોટ ઓલ આર ધ ડિફરન્ટ ફ્રેક્શન્સ દેટ યુ આર ગેટિંગ. ઓલ ધીઝ થિંગ્સ યુ કેન ફાઇન્ડ આઉટ યુઝિંગ TBP. તમારો જે ક્રૂડ છે એનું બેઝ શું છે, વોટ ઇઝ ધ બેઝ, પેરાફિનિક બેઝ, નેફથેનિક બેઝ ઓર ઇટ્સ ઇન્ટરમીડિયેટ બેઝ, એ તમને ટ્રુ બોઇલિંગ પોઈન્ટ એનાલિસિસ એક્સપેરિમેન્ટથી ખબર પડે. ધ પોસિબલ ડિફિકલ્ટીઝ ડ્યુરિંગ ટ્રીટમેન્ટ. તમે જ્યારે ટ્રીટ કરો છો એ ટાઈમમાં ઇફ યુ આર ગોઈંગ ટુ એન્કાઉન્ટર સમ ડિફિકલ્ટીઝ લાઈક ટેમ્પરેચર મેન્ટેન નથી થતું, કે આ ટેમ્પરેચરની અંદર આ વસ્તુ ઇવોપરેટ નથી થતી, એનીથિંગ લાઈક દેટ, માઇટ બી ઇટ્સ ડિફિકલ્ટ ટુ કંટ્રોલ ધ ટેમ્પરેચર ઓર યુ નીડ ટુ પુટ ધ ટેમ્પરેચર લોઅર, કે સપોઝ કન્ડેન્સેશન બરાબર નથી થતું, XYZ, એની ડિફિકલ્ટીઝ આર ધેર ડ્યુરિંગ ધ ડિસ્ટિલેશન. તમને આ TBP એપેરેટસની અંદરથી જ આઈડિયા આવી જશે. ઓકે, એન્ડ એઝ આઈ ઓલરેડી સેડ, ધીસ ફોર્મ્સ ધ બેઝિસ ફોર યોર ડિસ્ટિલેશન કોલમ. ડિસ્ટિલેશન કોલમની અંદર તમે લોકો જે એક્સપેરિમેન્ટ કરો છો, તમે લોકો ડિસ્ટિલેશન કોલમની અંદર જે એકચ્યુઅલ ડિસ્ટિલેશન કરશો એમાં તમને શું તકલીફ પડવાની છે, દેટ ઇઝ વોટ યુ વિલ કમ ટુ નો યુઝિંગ this true boiling point apparatus. Now I have shared the picture. I have shared 2 pictures representing true boiling point apparatus. Might be થોડુંક નાનું હશે, I understand, but please try to focus because images I could not get proper images, because of which we need to use this. Okay, the setup is relatively very simple.
સેટઅપ ઇઝ સિમ્પલ એન્ડ ઇટ ઇઝ જસ્ટ અ નોર્મલ ડિસ્ટિલેશન સેટઅપ. તમે લોકો જે ડિસ્ટિલેશનનું સેટઅપ કરો છો એ જ વસ્તુ છે. અહીંયા તમારું એક રાઉન્ડ બોટમ ફ્લાસ્ક છે ઇન વિચ યુ આર પુટિંગ અપ ધ ક્રૂડ. હિયર ધીસ ઇઝ ધ હીટિંગ મેન્ટલ એન્ડ નીચે આની અંદર હીટિંગ મેન્ટલ છે એન્ડ બેઝડ ઓન ધીસ હિયર there is reflux. આની અંદર આ તમારું રિફ્લક્સ કન્ડેન્સર છે. ફ્રોમ હિયર ધ વેપર્સ આર ગોઈંગ. વેપર્સ આની અંદર ધીસ ઇઝ ધ કન્ડેન્સર. કન્ડેન્સરમાંથી કન્ડેન્સ થઈને કન્ડેન્સેટ વુડ બી કમિંગ ઇન હિયર એન્ડ ધીસ ઇઝ ધ જે આ સેટઅપ મૂકેલું છે ધ ટુ બલ્બ્સ લાઇક દેટ યુ કેન સી હિયર ઇટ ઇઝ કનેક્ટેડ ટુ વેક્યુમ because this test you can do in atmospheric pressure as well as in vacuum. So vacuum use કરવું હોય તો this is the connection for vacuum. And here you are having a graduated cylinder જ્યાં તમે ડિસ્ટિલેટનું પ્રપોર્શન ને એ બધી વસ્તુ જે છે એ તમે અહીંથી સ્ટડી કરો છો. ઓકે, સો વોટ ઇઝ બેઝિકલી હેપનિંગ ઇઝ તમે લોકો આને હીટ કરો છો, બરાબર. હીટિંગ મેન્ટલ બોઇલ્સ ધ મિક્સચર liquid with lowest boiling point gets to the top of the reflux column first. Obviously તમે લોકો એક mixture guys બીજી એક વસ્તુ that I want to specifically mention here is a mixture do not have a fixed boiling point. A pure compound has a fixed boiling point. તમે લોકો જ્યારે પણ કોઈ પણ સપોઝ ઇફ યુ આર ટેકિંગ વોટર, ઇફ યુ આર ટેકિંગ એની પર્ટિક્યુલર આલ્કોહોલ, ઇફ યુ આર ટેકિંગ એની પર્ટિક્યુલર કમ્પાઉન્ડ, કોઈ પણ વસ્તુ લઈ લો એનું ફિક્સ બોઇલિંગ પોઈન્ટ હોય. વોટર ઇઝ એટ 100, અલગ અલગ કમ્પાઉન્ડ્સને ડિફરન્ટ. બટ વેન યુ આર ટેકિંગ અ મિક્સચર ઇટ વિલ નોટ હેવ અ સ્પેસિફિક બોઇલિંગ પોઈન્ટ. એનું બોઇલિંગ પોઈન્ટ જે છે ઇટ વિલ ગ્રેજ્યુઅલી કીપ ઓન ચેન્જિંગ. વાય? બિકોઝ અ મિક્સચર ઇઝ મેડ અપ ઓફ 2 or more than 2 કમ્પોનન્ટ્સ. એટલે મારી પાસે એક મિક્સચર છે જેની અંદર A, B, C, D છે. એની અંદર જ્યારે એન્ડ ઓલ ઓફ ધેમ આર હેવિંગ ડિફરન્ટ બોઇલિંગ પોઈન્ટ્સ લાઇક A, B, C, D. સો વન ઇઝ એટ 25, સેકન્ડ વન ઇઝ એટ 40, થર્ડ વન 60 એન્ડ અગેન એટ 75. સો જ્યારે હું મારા મિક્સચરનું ટેમ્પરેચર આઈ વિલ ટેક ઇટ ટુ 25, કમ્પોનન્ટ A વિલ સ્ટાર્ટ ટુ બોઇલ. કમ્પોનન્ટ A બોઇલ થવા માંડશે, એ વેપરાઇઝ થશે એન્ડ ધેન ધીસ કમ્પોનન્ટ will vaporize and it will be taken to the reflux condenser અને બાજુમાં કન્ડેન્સ થઈને we'll get it. Okay, we need to understand કે જ્યાં સુધી કમ્પોનન્ટ એ આખું બોઇલ નહીં થાય the temperature will remain fixed. તમારું ટેમ્પરેચર જે છે એ કોન્સ્ટન્ટ રહેશે. This is again important. This depends on your fundamentals કે તમને લોકોને આ કન્સેપ્ટ કેટલો ખબર પડે છે. We discussed before 1 or 2 days regarding sensible heat and latent heat. આના જેવું જ છે. When something is getting converted from liquid form to vapor form, all the energy that you are giving is utilized for converting it from liquid to vapor. So ત્યારે temperature તમારું almost constant થઈ જશે. But because some other components are there, there might be slight fluctuations in temperature also. જેમ component A આખું ઉડી ગયું પછી ધીમે ધીમે again temperature will start to rise. It will again reach somewhere around 40 and component B will start to evaporate. Again after some time component C and then component D. આવી રીતના ગ્રેજ્યુઅલી બધાય કમ્પોનન્ટ જે છે they will vaporize and they would be condensed અને બાજુમાં ગ્રેજ્યુએટેડ સિલિન્ડરની અંદર તમે એ વસ્તુને કલેક્ટ કરી શકશો. ઓકે, the setup is relatively very simple. Okay, I will just show you once again. Why I have put up the figure on the right hand side is that તમને લોકોને આની અંદર કન્સેપ્ટ થોડુંક હજી ક્લિયર થશે. આ તમારું હીટિંગ મેન્ટલ છે કે વોટર બાથ તમારે જે માનવું હોય. This is your flask in which you are having your petroleum. This is the reflux column, reflux condenser. થોડા ઘણા જે heavier fractions, suppose component A is boiling at 25 તો એની સાથે થોડું ઘણું component B which boils at 40 પણ થોડું ઘણું evaporate થઈ જાય. But then what happens in this reflux column? થોડુંક temperature down જાય, થોડુંક ઠંડુ થાય. So the component B will come down. As a result of which reflux column is nothing else but it is actually just improving the purity of your product. Component A ની સાથે component B કે C કે D ના વયું જાય, it ensures that. ઓકે, ત્યાંથી પછી બાજુમાં એ કન્ડેન્સરમાં આવી જશે અને કન્ડેન્સરની અંદરથી આની અંદર આવી જશે. This is how your TBP apparatus basically works. ઓકે, અને તમે આ કઈ રીતના કરો છો? You are actually using a simple laboratory setup. Based on the figure you could easily see that. Okay, rectification system છે અને 10 to 12 stages form the operation. Modern stills are instituted. At least 2 liters of stock. આની અંદર તમે લોકો ઓલમોસ્ટ એટલીસ્ટ 2 લિટર જેટલું તમે લોકો પેટ્રોલ ક્રૂડ જે તમારું છે એ તમે ભરો છો. ઓકે, અને જો તમે ક્વોન્ટિટી વધારે યુઝ કરી શકો
તમને લોકોને જે ડેટા છે, ધ ડેટા દેટ વુડ બી અવેલેબલ ટુ યુ, ઇટ વુડ બી મચ મોર ઇલેબરેટ. ઓકે, તમને લોકોને ઇઝીલી તમને લોકોને સારો એવો ડેટા, બિકોઝ ઓબ્વિયસલી વેન યુ આર પરફોર્મિંગ 1 set of experiment and performing 5 set of experiments, તો 5 સેટનો એવરેજ કાઢો, so it gives you a much more accurate data. Okay, so that is what it is. Now, as I said, top of the rectifier is usually fitted with an efficient air-cooled reflux condenser, which usually indicates the temperature fraction leaving the condenser system. The condensate collects into a graduated cylinder, which is in fact connected to a vacuum producing device. મેં તમને કીધું vacuum producing device સાથે connected હોય, so that it's vacuum distillation. Displacement of air is required, and the distillation should proceed at a constant rate. જે તમારા ડિસ્ટિલેશન થાય છે, તમને ડ્રોપલેટ્સ મળે છે તમારા પ્રોડક્ટના, ઇટ શુડ બી કમિંગ એટ અ રિલેટિવલી કોન્સ્ટન્ટ રેટ. એવું નહીં કે શરૂઆતમાં બહુ વધારે આવી ગયું અને પછી ધીમે ધીમે થોડું ઓછું થઈ ગયું, એવી રીતના નહીં. ઇટ શુડ કમ ડાઉન કન્ટિન્યુઅસલી, લાઇક ડ્રોપ બાય ડ્રોપ મેનર, એન્ડ ઇટ શુડ બી હેવિંગ અ કોન્સ્ટન્ટ રેટ. ઇફ વેરી હાઈ રેટ ઓફ હીટિંગ, તમે લોકો જો હીટિંગની રેટ બહુ વધારે નાખી દો, ઇટ મે રિઝલ્ટ ઇન ફ્લડિંગ એન્ડ લોઅર્સ પ્રોડ્યુસ ઇમ્પરફેક્ટ ફ્રેક્શનેશન. તમે લોકો જો એક સાથે જ સપોઝ જસ્ટ સિમ્પલી ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ, હું સપોઝ શરૂઆતમાં જ હીટિંગ રેટ બહુ વધારે નાખું એન્ડ ધ હીટિંગ રેટ ઇઝ સો હાઈ કે સપોઝ ટેમ્પરેચર ઓફ ધ સોલ્યુશન માઇટ રીચ અરાઉન્ડ સે 70, 80 ઓર 90. ઇન દેટ કેસ 25 વાળું પણ ઇવોપરેટ થશે, 40 વાળું પણ ઇવોપરેટ થશે, 60 વાળું પણ ઇવોપરેટ થશે અને 80 વાળું પણ ઇવોપરેટ થશે. હેન્સ ઇટ વિલ પ્રોડ્યુસ ઇમ્પરફેક્ટ ફ્રેક્શન્સ. ઓકે, જનરલી it has been observed that the rate of distillation is in the beginning is very high. કેમ કે શરૂઆતમાં લાઇટર ફ્રેક્શન્સ, તમારા પેટ્રોલિયમની અંદર જે લાઇટર ફ્રેક્શન્સ છે, લાઇટર ફ્રેક્શન્સ મીન્સ વિચ ઇઝ હેવિંગ અ લો બોઇલિંગ પોઈન્ટ, હાઈલી વોલેટાઇલ, એ વધારે હોય. એની કારણે શું થાય, તમે હીટ કરવાનું ચાલુ કરો, થોડીક જ વારની અંદર ઇમિડિયેટલી ધોઝ લાઇટર ફ્રેક્શન્સ વિલ સ્ટાર્ટ ટુ ઇવોપરેટ. બટ ગ્રેજ્યુઅલી જેમ લાઇટર ફ્રેક્શન્સ ઇવોપરેટ થતા જાય, પછી જે લોઅર ફ્રેક્શન્સ છે, હેવિયર ફ્રેક્શન્સ, દે રિક્વાયર રિલેટિવલી હાઈ ટેમ્પરેચર to evaporate, to vaporize. As a result of which, ધીમે ધીમે જેમ તમારું ડિસ્ટિલેશન આગળ જશે, your rate of distillation will decrease. Okay, so the main important thing in this is તમે લોકો તમારું જે હીટિંગ છે, હીટિંગ સિસ્ટમ જે છે, એને એક્યુરેટલી મેન્ટેન કરો, so that the distillation is happening, the general rate or the recommended rate that they have said is 1% distillation in 2 minutes under vacuum. એટલે સપોઝ તમે લોકોએ 100 ml લીધું હોય તો 1 ml ડિસ્ટિલ થાય 2 મિનિટની અંદર જનરલી. દેટ ઇઝ વોટ ઇઝ એક્સપેક્ટેડ. અને સપોઝ જો એટમોસ્ફેરિક ડિસ્ટિલેશન હોય તો 1% ઇન 2 મિનિટ્સ, એન્ડ ઇફ ઇટ ઇઝ વેક્યુમ ડિસ્ટિલેશન ઇન દેટ કેસ 1% ઇન 3 to 5 મિનિટ્સ, થોડુંક હજી સ્લો. ધીસ ઇઝ ધ જનરલ ગાઈડલાઇન દેટ ધીસ પીપલ હેવ ગિવન, કે ભાઈ તમે લોકો ડિસ્ટિલેશન કરો છો તો જેટલા છે એના 1% 2 મિનિટની અંદર આવે એટમોસ્ફેરિક ડિસ્ટિલેશનમાં, અને વેક્યુમ રાખો તો 3 થી 5 મિનિટમાં 1% ડિસ્ટિલેશન થાય. એ રીતના તમારે હીટિંગ રાખવાનું. એન્ડ અન્ડરસ્ટેન્ડ દેટ યુ નીડ ટુ ગ્રેજ્યુઅલી ઇન્ક્રીઝ ધ રેટ ઓફ હીટિંગ. ઇમ્પોર્ટન્ટ એ વસ્તુ છે કે તમારા લોકોએ તમારું જે હીટિંગ છે એ ગ્રેજ્યુઅલી ચેન્જ કરતું રહેવું પડશે. ઓકે, યુ નીડ ટુ અન્ડરસ્ટેન્ડ દેટ. સો અગેન વોટ વી નીડ ટુ અન્ડરસ્ટેન્ડ ફ્રોમ ધીસ ઇઝ, ધીરે ધીરે you always need to keep the check on how much heating has happened, how much distillate is being produced. continuously તમારે એ વસ્તુ મોનિટર કરતું જ રહેવું પડે, that okay, મારે હમણાં આટલું ડિસ્ટિલેશન રેટ છે, what is the current rate of distillation, how much drop is being produced currently, અને એના બેઝ ઉપર તમારે તમારું ડિસ્ટિલેશનની હીટિંગ you need to either increase or decrease. Another important thing that comes into picture is તમે લોકો કેમ vacuum distillation use કરો છો? Why are you actually using vacuum distillation? It is basically, તમારામાંથી if someone of you knows, it's good. For the rest of you guys, vacuum distillation, when we studied the vapor pressure curve, એ ટાઈમ આપણે લોકો વાત કરી that the pressure at which liquid is converted into vapor, the temperature at which the liquid is converted into vapor at atmospheric pressure is known as the boiling point, normal boiling point. યાદ હોય તમે લોકોને તો NTBP લખ્યું હતું આપણે. Now if you increase or decrease the pressure, the boiling point is going to change.
Okay, this is again very important, guys. Please pay attention. Please pay serious attention for this 2 minutes. Okay, તમારું જે બોઇલિંગ પોઈન્ટ છે ઇટ ઇઝ હાઈલી ડિપેન્ડન્ટ ઓન યોર પ્રેશર. તમારા સિસ્ટમના પ્રેશર ઉપર હાઈલી ડિપેન્ડન્ટ છે. તમે પ્રેશર વધારશો કે ઘટાડશો, અકોર્ડિંગ ટુ દેટ યોર બોઇલિંગ પોઈન્ટ ઇઝ ગોઈંગ ટુ ચેન્જ. નાઉ આઈ જસ્ટ વોન્ટ ટુ લિસન ફ્રોમ યુ ગાઈઝ. હું સપોઝ સિસ્ટમનું પ્રેશર વધારું તો બોઇલિંગ પોઈન્ટ વધે કે ઘટે? ઓકે, અ સિમ્પલ ક્વેશ્ચન ટુ યુ ઓલ. ઇફ આઈ ઇન્ક્રીઝ ધ પ્રેશર ઓફ ધ સિસ્ટમ, એટમોસ્ફેરિક પ્રેશર છે 1 એટમોસ્ફિયરની જગ્યાએ હું 2 એટમોસ્ફિયરનું પ્રેશર લગાડી દઉં તો પાણીનું બોઇલિંગ પોઈન્ટ જે છે 100ની ઉપર જશે કે 100થી નીચે જશે? એની વન ઓફ યુ કેન જસ્ટ આન્સર, પ્લીઝ ટાઈપ ઇટ, બિકોઝ આઈ વોન્ટ ટુ નો કે તમારા લોકોમાંથી કેટલા જણા કેન જસ્ટ ઇફેક્ટિવલી ટેલ મી that what is the effect of temperature, what is the effect of pressure on the boiling point. તમારા ફંડામેન્ટલ્સ કેટલા ક્લિયર છે? these things will make it very clear. Okay, I'm waiting to see as to how immediately you can just answer this, because this is very important. Boiling point and temperature નું જે relationship છે, if you understand that, then you should definitely be able to answer it. So Uttam is saying, as you increase the pressure, the boiling point decreases. Okay, so pressure suppose 1 એટમોસ્ફિયરની જગ્યાએ 2 એટમોસ્ફિયર કરી નાખું તો બોઇલિંગ પોઈન્ટ 100ની જગ્યાએ માઇટ બી 95, 90 એવી રીતના જશે. ઓકે, કૌશલ, કશ્યપ, all are saying decrease. Okay, some are saying 1 should increase, 2 should increase. Okay, good, at least some. ચલો, 2 જ ઓપ્શન છે, ઇન્ક્રીઝ ઓર ડિક્રીઝ. ઓકે, કોઈ એવા હોશિયાર છે કે જે હુ ઇઝ સેઇંગ ધ પ્રેશર ઇઝ નોટ ઇમ્પોર્ટન્ટ અને ટેમ્પરેચર વિલ રિમેઇન સેમ? એવા કોઈ હોય તો પ્લીઝ. વેરી ગુડ. Javinus Dad is saying the temperature will remain same. Very good, very good, very good. So some are saying decrease, some are saying increase. Okay, no issues, at least you guys are speaking up. Okay, guys, please try to understand. Okay, આવા કન્સેપ્ટ જે છે ને તમારા મગજમાં, it should be very simple. If you guys can just, તમારામાંથી મેક્સિમમ લોકો, I don't know how you all guys are attending the session right now. અમુક મોબાઈલ ચાલુ રાખીને બાજુમાં વયા ગયા છે, I don't know, but if any of you guys are interested, I'll just I'm switching on my video and I would just want to help you guys to understand this. Okay, I think okay, just for information, 2 students have put in their attendance and they would be absent for today's session. Virani Jaimit and Param Ribadia. Please take a note of this. Okay, the coordinators say take a note of this. I am not asked to put attendance to anyone, and the students who have put it up, they would be considered absent today. Okay, now I hope you can see me right now. Is my camera on? Okay, guys, just try to pay attention for some time. Okay, હું જે કહું છું, try to understand what I am trying to say, because boiling point નો જે concept છે, I am
Happy that some answered correctly and many answered it wrongly. Okay. See, boiling point. It's like mari પાસે there is something in my say this is the liquid surface. Okay, this liquid surface is being heated from bottom. નીચેથી હું આને heat આપું છું and this is gradually increasing its thermal energy. આના moleculesનું જે movement છે it is gradually starting. After some time, what is going to happen is some molecules will gain some energy. Okay, initially at any temperature you guys know કે આની અંદર જે liquid છે આ થોડું ઘણું વેપરાઇઝ થશે and it will exert some pressure which is known as the vapor pressure. આ લિક્વિડનું જે પ્રેશર છે that is what is known as vapor pressure. ઉપરથી આના ઉપર એક પ્રેશર લાગે છે. there is a pressure acting on it from above which is known as the atmospheric pressure. Okay, so there are basically two forces acting. One, એક liquid જે લગાડે છે the upward force which is known as the vapor pressure. One is the pressure that is applied by the atmosphere which is known as the atmospheric pressure. There are two forces. એટલે તમને ખબર છે that always atmospheric pressure is more and vapor pressure is less. અને જ્યારે તમારું atmospheric pressure અને vapor pressure equal થઈ જાય, at that time what you call this process is what is known as boiling or vaporization. આ definition પણ આપણે already ભણી લીધી. ઉપરથી જે pressure છે it is gradually suppose say more and then નીચેનું જે pressure છે it is less, but gradually as you provide more and more and more heat, both these things balance each other and gradually liquid gets start converted into vapor. That is what is known as vaporization or boiling. ઉપર એટમોસ્ફેરિક પ્રેશર છે, નીચેથી વેપર પ્રેશર છે. હવે ઉપરથી એટમોસ્ફેરિક પ્રેશર જો હું વધારી દઉં, if I increase this atmospheric pressure, will it be easy or difficult for this vapors liquid to get converted into vapor? ઉપરથી જે દબાણ છે, જે પ્રેશર છે એને હું વધારી દઉં તો લિક્વિડને લિક્વિડ ફોર્મમાંથી વેપર ફોર્મમાં કન્વર્ટ થવું સહેલું પડશે કે અઘરું પડશે? આઈ વોન્ટ એન આન્સર ફ્રોમ યુ ગાઈઝ. Will it be easy for the liquid molecules now to come into vapor form or it will be difficult? બે જણા સામે ધક્કો મારતા હોય તો એમાં એક બાજુ બે માણસ વધી જાય તો સામેવાળા માટે સહેલું થાય કે અઘરું થાય? Yes, it will be difficult, and when it will be difficult, you need more energy. The liquid will need more heat, and this heat will be manifested in the form of temperature. It means જ્યારે તમે પ્રેશર વધારો છો, at that time you require more heat, you require higher temperature to boil the liquid. Guys, please understand this. I'm happy that you all guys are writing difficult, but please understand કે આનો મતલબ શું થાય. You need to make this very clear in your mind. This is the reason why તમે લોકો સપોઝ હિલ સ્ટેશન્સ ને એવી જગ્યાએ જાઓ ને કે જ્યાં પ્રેશર ઇઝ રિલેટિવલી લેસ. આઈ થિંક યુ ઓલ ગાઈઝ આર અવેર ઓફ દેટ કે જેમ તમે હિલ સ્ટેશન્સ ને એવી જગ્યાએ જાઓ તો ત્યાં પ્રેશર જે હોય રિલેટિવલી ઓછું હોય. એઝ યુ ગ્રેજ્યુઅલી મૂવ અપ અબાઉ ધ સરફેસ ઓફ ધ અર્થ, પ્રેશર ઓછું હોય. અને એનો પણ કન્સેપ્ટ સિમ્પલ છે યાર. ધીસ કન્સેપ્ટ ઇઝ ઓલ્સો સિમ્પલ. તમારા ઉપર પ્રેશર શેનો લાગે છે? તમારા ઉપર એટમોસ્ફિયરનો પ્રેશર લાગે છે. જે વાતાવરણ છે, જે હવા છે, એનો પ્રેશર તમારા ઉપર લાગે છે. હવે તમે જેમ ધીમે ધીમે ઉપર જતા જાઓ તો તમારા ઉપર જેટલી હવા છે, જેટલું એટમોસ્ફિયર, જેટલું વેપર છે એ ઘટી જાય. તો ઉપર જશો તો એટમોસ્ફિયરિક પ્રેશર ઘટશે. જેમ નીચે આવશો પ્રેશર જે છે વધશે. સો વેન યુ આર ગોઈંગ ટુ અ હિલ સ્ટેશન, તમારામાંથી કોઈ નેક્સ્ટ ટાઈમ સપોઝ ઇફ યુ ટ્રાય ટુ ગો ટુ માઇટ બી માઉન્ટ આબુ કે માઉન્ટ એવરેસ્ટ કોઈ ચડી જાઓ તો ત્યાં ઉપર જઈને તપેલીમાં થોડુંક પાણી રાખીને તમે પાણી ઉકાળજો. You will find that the water will boil at a temperature less than 100. Okay, so we need to understand this. As you gradually go up, the pressure decreases
and as a result of which boiling happens easily boil થવા માંડે સોલ્યુશન. અને જેમ તમે લોકો અર્થના સરફેસની પાસે આવો છો, મીન્સ ધીસ ઇઝ વોટ વી જનરલી કોલ એઝ ધ એટમોસ્ફેરિક પ્રેશર. એટમોસ્ફેરિક પ્રેશર ઉપર ધ amount of heat required, the amount of heat, that is what you call the temperature required, would be relatively more જો તમે કમ્પેર કરો હાયર સરફેસીસને કમ્પેરિઝનમાં. સો ગાઈઝ, આફ્ટર ધીસ ડે, આજના દિવસ પછી તમારામાંથી કોઈના મગજમાં એવું કન્ફ્યુઝન ના હોવું જોઈએ કે ટેમ્પરેચર સાથે પ્રેશર સાથે બોઇલિંગ પોઈન્ટનું શું કનેક્શન છે, શું રિલેશન છે. યુ શુડ નેવર હેવ અ કન્ફ્યુઝન ઓન દેટ પર્ટિક્યુલર થિંગ. Okay, Akshay is saying that at that place tea will be made easily. Okay, tea Akshay, I don't know whether you can say tea because tea માં તમે લોકો કોઈ વસ્તુને yes heating જરાક વધારે થાય છે, so water will start to mix and the heat currents and all those things, diffusion will take might be slightly faster. But એના કરતાં તમારે સિમ્પલ એક્ઝામ્પલ આપું, you always consider the boiling. બિકોઝ લિક્વિડ જે છે, બિકોઝ વેન યુ આર ટોકિંગ ઓફ ટી, ઇટ્સ એકચ્યુઅલી અ માસ ટ્રાન્સફર ઓપરેશન કે જેની અંદર તમારે લીચિંગ પણ થાય છે. બટ સિમ્પલ કન્સેપ્ટ, જસ્ટ ટોક ઓફ ઇવોપરેશન, જસ્ટ ટોક ઓફ વેપરાઇઝેશન, નોટ ઇવોપરેશન, વેપરાઇઝેશન, બોઇલિંગ. તમે લોકો આ વસ્તુ માઇટ બી તમારે ઘરે પણ કરી શકો. ઇફ યુ કેન સપોઝ હેવ અ સિસ્ટમ, તમે લોકો ઇફ યુ હેવ સમ સિસ્ટમ વેર યુ કેન ઇન્ક્રીઝ ધ ટેમ્પરેચર, મૂવેબલ પિસ્ટનની આપણે લોકો જે વાત કરીએ છીએ, in that movable piston, if you can actually make a mechanism કે જેની અંદર તમારા લોકોનું જે પ્રેશર છે એ તમે લોકો ઉપરથી વધારી શકો, in that case you can easily make out that yes, as you increase the pressure the boiling point is also increasing. That's very important. Okay, so as I said, boiling point, as we are discussing, the boiling point જે વેક્યુમની અંદર છે, દેટ ઇઝ બેઝિકલી હેપનિંગ. અને વેક્યુમની અંદર કોઈ પણ વસ્તુનું જે બોઇલિંગ પોઈન્ટ હોય, સો નાવ આટલું જો સમજાણું હોય તમને લોકોને, સો આઈ એક્સપેક્ટ એન આન્સર. ઇફ આઈ ઇન્ક્રીઝ ધ પ્રેશર ધ બોઇલિંગ પોઈન્ટ વિલ ઇન્ક્રીઝ. સો નાવ એટમોસ્ફેરિક પ્રેશરના કમ્પેરિઝનમાં હું જો ડિસ્ટિલેશન મારું વેક્યુમમાં કરું તો કોઈ પણ કમ્પોનન્ટનું બોઇલિંગ પોઈન્ટ વધશે કે ઘટશે. If I am doing my true boiling apparatus, if I am doing my TBP distillation in vacuum instead of atmospheric pressure, what will happen? Vacuum માં કરીશ તો distillation કરીશ તો what will happen? The boiling point will increase or the boiling point will decrease. Boiling વહેલા થશે કે boiling મોડું થશે? Correct. The boiling point will decrease. Another important question. Very good. At least I expect કે તમે લોકો ઓલું કહી દીધું, so this decrease would have been an easy thing for you guys. Okay, but જો સપોઝ આ વસ્તુ ડિક્રીઝ થાય છે, the next important question to ask is why are we doing it in vacuum? If any of you guys can tell me કે આપણે લોકો કેમ વેક્યુમની અંદર કરીએ છીએ? નોર્મલ એટમોસ્ફેરિક ડિસ્ટિલેશન જ કરી નાખો, એમાં શું પ્રોબ્લેમ છે? Why do we go for vacuum distillation? Yes, vaporization is easy, the boiling point will decrease. Correct. Because again the same concept, ઉપરથી તમે લોકો પહેલા પ્રેશર વધારતા હતા, સો દબાવતા હતા, તો વેપરને ઉપર આવું ઇટ વોઝ ડિફિકલ્ટ. હવે તમે લોકો ઉપરથી જે દબાણ છે એ ઘટાડી દીધું. સો વેન યુ આર નોટ પુશિંગ, યુ આર એકચ્યુઅલી પુલિંગ. તમે ધક્કો નથી મારતા તો ખરેખર તમે ખેંચો છો. સો લિક્વિડને વેપર ફોર્મમાં આવું સહેલું પડી જાય છે કે પહેલાં એને કોઈ ધક્કો મારતું હતું, નાઉ સમવન ઇઝ એકચ્યુઅલી ટ્રાઇંગ ટુ પુલ ઇટ, સો ઇટ વિલ ઇવોપરેટ ઇઝીલી. The boiling point will decrease. ઓછી એનર્જી આપશો ત્યાં જ liquid will get converted into vapor. Now tell me, why are we doing this? કેમ આપણે આવું કરીએ છીએ? Why can't we do normal distillation? Because એક વસ્તુ સિમ્પલ છે કે વેક્યુમ ડિસ્ટિલેશન કરવાથી ભલે બોઇલિંગ પોઈન્ટ ઘટી જાય, બટ ત્યાં એનર્જી તમારી કંઈ એવી બધી બચતી નથી. બિકોઝ વેન યુ આર ડુઈંગ વેક્યુમ ડિસ્ટિલેશન યુ નીડ ટુ યુઝ અ વેક્યુમ પંપ. વેક્યુમ પંપ યુઝ કરવામાં એનર્જી જોઈએ, તો એ ડિરેક્ટલી ઇટ ડઝન્ટ મેક સેન્સ વિથ ધ એનર્જી કન્ઝર્વેશન પર્પઝ. So why we would be going for vacuum distillation? I just want to have your ideas. Vacuum distillation કેમ કરતા હઈશું આની અંદર આપણે?
Akshay is saying because vacuum distillation is used for food and vitamins. Akshay, what you are saying is somewhat correct, but મને specific જોઈ છે એનું કારણ શું? Food and vitamins, okay, you are saying it is used for food and vitamins. Why? કેમ food and vitamins માટે તમે vacuum distillation use કરો? And these decompose at normal temperature to make the separation of compounds easier because the boiling point of compounds is too high. What Akshay as well as Akshay Mistry and Akshay Sabani are saying is correct. Guys, Jare, yesterday if you remember in one of the slides we discussed that as such paraffins are stable, but suppose 300-350 ઉપર temperature લઈ જાઓ તમે લોકો, in that case it will decompose. or I can also say it will crack. જે પ્રોડક્ટ છે એ તમારા ખરાબ થઈ જાય. એઝ અ રિઝલ્ટ ઓફ વિચ જે વસ્તુ એક પર્ટિક્યુલર ટેમ્પરેચરથી ઉપર જાય તો ખરાબ થઈ જાય, એને જો સપોઝ તમે ડિસ્ટિલ કરવા માટે કે સિસ્ટમની અંદર ઓવરઓલ ટેમ્પરેચર તમે એના કરતાં વધારે લઈ જાઓ તો દેટ પ્રોડક્ટ વિલ ડિગ્રેડ, દેટ પ્રોડક્ટ વિલ બી ડેમેજ. સો યુ કેન નોટ અફોર્ડ ટુ ટેક ઇટ ટુ ધેટ ટેમ્પરેચર. સો વોટ યુ નીડ ટુ ડુ, તમારે શું કરવું પડે? યુ નીડ ટુ એન્શ્યોર કે તમે લોકો સિસ્ટમનું ટેમ્પરેચર એના કરતાં વધારે ન લઈ જાઓ. અને એના માટે તમે શું કરી શકો? યુ રિડ્યુસ ધ પ્રેશર. એઝ યુ રિડ્યુસ ધ પ્રેશર, કોઈ પણ વસ્તુ જે વસ્તુ 100માં બોઇલ થતી હતી એ વસ્તુ નાઉ ઇટ વિલ બોઇલ એટ 60 or 70. જે વસ્તુ 300માં બોઇલ થતી હતી નાઉ દેટ થિંગ વિલ માઇટ બી બોઇલ એટ 250, 270 કે 200 ડિપેન્ડિંગ કે તમે પ્રેશર કેટલું ઘટાડો છો. ઓકે, સો એઝ અ કન્ટિન્યુએશન ઓફ ધીસ ઓર અ પ્રેક્ટિકલ એપ્લિકેશન ઓફ ધીસ ઇઝ વોટ અક્ષય સેડ કે આ વસ્તુ ફૂડ અને વિટામિન્સ, ફૂડ અને વિટામિન્સ બેઝિકલી વિટામિન્સની એ બધી વસ્તુ જે હોય ઓર ફાર્માસ્યુટિકલ પ્રોડક્ટ્સ ઓલ્સો દે આર હાઈલી હીટ સેન્સિટિવ. એ લોકોને એક હાઈ ટેમ્પરેચર તમે એક્સપોઝ કરો ઇટ વિલ ડિગ્રેડ. જે મોલિક્યુલ્સ હોય દે બ્રેક ડાઉન એન્ડ દેન દે ડુ નોટ હેવ ધેર એક્સપેક્ટેડ ઓર ડિઝાયર્ડ રિઝલ્ટ્સ. જે વિટામિન્સને પ્રોટીન્સને વિટામિન્સને બધી વસ્તુ હોય દેટ ઇઝ ધ વન ઓફ ધ રીઝન્સ વાય તમે લોકો વિટામિન્સને તમે કોઈ પણ ફૂડને કટ કરીને તમે એક સફરજન કટ કરીને થોડીક વાર રાખો તો એનો ઉપરની જે સરફેસ હોય આખું બ્રાઉન થઈ જવાનું કારણ આ the vitamins they get oxidized, they come in contact with oxygen and they get oxidized. એવી જ રીતના they are highly temperature sensitive, so you cannot expose this to high temperatures. તો તમે લોકો શું કરો, તમે લોકો જે પ્રેશર એને જ રિડ્યુસ કરી દો. એઝ અ રિઝલ્ટ ઓફ વિચ એનું ટેમ્પરેચર માઇટ બી સપોઝ 60 ઉપર ડિકમ્પોઝ થતું હોય તો એ વસ્તુ 30 કે 40 ડિગ્રીમાં લિક્વિડમાંથી વેપરમાં કન્વર્ટ થઈ જશે. ઓકે, એન્ડ ઇટ વિલ નોટ બી deteriorate or it will not crack. એ વસ્તુ ખરાબ નહીં થાય. Now you need to understand one thing. Suppose vacuum 30 mmHg કે 50 mmHg કે 500 mmHg વેક્યુમ હું રાખી દઉં, એ વેક્યુમ ઉપર કોઈ પણ વસ્તુનું મને સપોઝ બોઇલિંગ પોઈન્ટ મળે, we need to understand this is the boiling point at might be 500 mmHg and for atmospheric pressure I need to correct it. મારે કરેક્ટ કરવું પડે એને. ઓકે, એના માટેના સિમ્પલ રેશિયોઝને એવું અવેલેબલ છે. યુ કેન સિમ્પલી કન્વર્ટ દેટ કે સપોઝ એઝ યુ સે કે 500 mmHg ઉપર આટલું બોઇલિંગ પોઈન્ટ છે તો 700 mmHg ઉપર કેટલા હશે. યુ કેન સિમ્પલી ફાઇન્ડ આઉટ યુઝિંગ ડિફરન્ટ ગ્રાફ્સ એન્ડ ઇક્વેશન્સ, દેટ ઇઝ પોસિબલ. બટ વેક્યુમ ડિસ્ટિલેશન કરીને તમને જે બોઇલિંગ પોઈન્ટ મળે યુ નીડ ટુ કન્વર્ટ દેટ ફોર એટમોસ્ફેરિક પ્રેશર. એને નોર્મલાઇઝ તમારે કરવા પડે. યુ કેન નોટ યુઝ દેટ વેલ્યુઝ ડિરેક્ટલી. ઓકે, સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. હવે આપણે લોકોએ આજે ટેસ્ટ કરેલું છે ધ ટીબીપી એપેરેટસ દેટ વી હેવ ડન એન્ડ બેઝડ ઓન ધ એક્સપેરિમેન્ટ્સ આપણે શું કરીએ છીએ, વી આર એબલ ટુ ફાઇન્ડ આઉટ કે મારું જે ડિસ્ટિલેશન છે, મારું જે પ્રોડક્ટ છે, દેટ પ્રોડક્ટ ઇઝ ગેટિંગ ડિસ્ટિલ્ડ ફ્રોમ ધીસ પર્ટિક્યુલર ટેમ્પરેચર રેન્જ ટુ ધીસ પર્ટિક્યુલર ટેમ્પરેચર રેન્જ. આટલા પ્રેશરથી આટલા ટેમ્પરેચરથી આટલા ટેમ્પરેચરની અંદર મારું આખું જે ડિસ્ટિલેશન કોલમ જે મારું ક્રૂડ છે it will get distilled. So I come to have an idea
મારા મગજમાં એક આઈડિયા આવી ગયો, ઓકે મારે જે ડિસ્ટિલેશન કરવાનું છે એ આ ટેમ્પરેચરથી આ ટેમ્પરેચરના રેન્જમાં કરવાનું છે. ઓકે, એન્ડ વી વિલ ડ્રો અ ગ્રાફ ગ્રેજ્યુઅલી. વી મેન્શન કે આપણે 1% થવું જોઈએ દર 2 થી 5 મિનિટની અંદર. ઇનિશિયલી માઇટ બી સપોઝ નોર્મલ ડિસ્ટિલેશન હોય તો ઇટ શુડ બી 1% ડિસ્ટિલેશન ઇન 2 મિનિટ્સ. જો વેક્યુમ હોય તો 1% ઇન 3 to 5 મિનિટ્સ. સો ટેમ્પરેચર દર 1% જે ડિસ્ટિલ થાય છે તો સામે ટેમ્પરેચર કેટલું છે. સો આના બેઝ ઉપર વી ગેટ અ વેરી ગુડ ડેટા કે ટેમ્પરેચરની સાથે ગ્રેજ્યુઅલી જેમ ધીમે ધીમે ટેમ્પરેચર ઇન્ક્રીઝ કરું છું, what is the volume of the crude that is getting distilled. I will draw a graph of temperature and the cumulative volume distilled. એટલે x axis ઉપર volume distilled, so volume distilled will become in terms of percentage 0 થી 100 and the TBP true boiling point temperature that will go from 0 to 100 200 300 400 ધીરે ધીરે વધતું જશે. ઓકે, સો હવે મને ખબર પડશે, ઓકે ઇનિશિયલી 0 થી 20% બોઇલ થવામાં ધ ટેમ્પરેચર રિક્વાયર્ડ ઇઝ માઇટ બી 150. 20 થી 40% ડિસ્ટિલ થવામાં ધ ટેમ્પરેચર રિક્વાયર્ડ ઇઝ અરાઉન્ડ 300. 40 થી 60 ઇટ્સ અરાઉન્ડ 350. ફ્રોમ અરાઉન્ડ 60 to 80 ઇટ ઇઝ અરાઉન્ડ 350 to 400. અને 80 to 100 ને ડિસ્ટિલ થવામાં 450 થી 500 ડિગ્રી ટેમ્પરેચર મારે જોશે. This is the inference that we get from this particular experiment. આ વસ્તુ આપણને ખબર પડે આપણા એક્સપેરિમેન્ટની અંદરથી કે મારું જે આખું ક્રૂડ છે એ આ ટેમ્પરેચરથી આ ટેમ્પરેચરની અંદર ડિસ્ટિલ થશે. શરૂઆતમાં 20% 20% ડિસ્ટિલ માટે મારે અંદાજે આટલું ટેમ્પરેચર આપવું પડશે. પછી 20 થી 40 માટે અંદાજે આટલું, 40 થી 60 આટલું, 60 થી 80 આટલું ને 80 થી 100 સુધી આટલું ટેમ્પરેચર. This is what you will be doing in your distillation column. Distillation column ની અંદર, if any of you, most of you guys would be actually knowing, the temperature is maximum at the bottom. સૌથી નીચે ટેમ્પરેચર સૌથી વધારે હોય અને સૌથી ઉપર at the top of the distillation column the temperature will be least. And in the intermediate કે throughout ઉપરથી નીચે તમે આવો distillation column માં, from the top to bottom the temperature is gradually going to increase. એટલે હવે તમને ખબર પડી ગઈ કે ઉપર ટેમ્પરેચર અંદાજે કેટલું આવવું જોઈએ કે જ્યાં તમારા લોકોના 0 થી 20% ડિસ્ટિલેટ્સ જે લાઇટર ફ્રેક્શન્સ છે એ તમને ઉપરથી મળશે. પછી ધીમે 20 to 40 40 to 60 એવા જે મિડલ ડિસ્ટિલેટ્સ છે, રિલેટિવલી હાયર મિડલ ડિસ્ટિલેટ્સ, હેવીએસ્ટ ફ્રેક્શન્સ. એટલે આ જે તમને 0 to 20 20 to 40 હું તમને કહું છું, ધીસ આર નથિંગ એલ્સ બટ ધ ડિફરન્ટ ફ્રેક્શન્સ. કે સપોઝ 0 થી 20 ની અંદર તમારું નેચરલ ગેસ ને માઇટ બી નેફ્થા આવી જાય. 20 to 40 60 ની અંદર માઇટ બી તમારું કેરોસીન, પેટ્રોલ એ વસ્તુ આવી જાય. 60 થી 80 ની અંદર માઇટ બી ડીઝલ આવે. અને 80 થી 100 ની અંદર તમારું હેવી રેસિડ્યુઝ દેટ ઇઝ ટાર, એસ્ફાલ્ટ એ બધી વસ્તુ આવે. આઈ એમ જસ્ટ ગિવિંગ એન આઈડિયા. સો નાઉ આઈ હેવ અ રફ ડેટા ઓફ માય ડિસ્ટિલેટ્સ that what is the temperature required. મને અંદાજે કેટલી ક્વોન્ટિટી મળશે એની અંદર, કયા ટેમ્પરેચર ઉપર કેટલી ક્વોન્ટિટી મળશે. ઓલ ધીસ થિંગ્સ આર ગ્રેજ્યુઅલી ક્લિયર ટુ મી. સો હવે હું મારું ડિસ્ટિલેશન કોલમ સેટ કરી શકું. મારા ડિસ્ટિલેશન કોલમ અંદાજ હાઇટ મને એક આઈડિયા આવી જાય. મને ડિસ્ટિલેશન કોલમમાંથી કેટલા લોઅર ફ્રેક્શન્સ મળશે, કેટલા હેવીયર ફ્રેક્શન્સ મળશે, કયા ટેમ્પરેચર રેન્જ ઉપર મળશે. ઓલ ધીસ થિંગ્સ નાઉ દે આર સ્લાઇટલી ક્લિયર ટુ મી. સો this is the importance of true boiling point. This gives you an idea of how easy or how difficult it is to distill your crude. તમારા ક્રૂડને છૂટું પાડવું કેટલું સહેલું કે કેટલું અઘરું છે એનો બેસ્ટ એક એનાલિસિસ તમને આપી દઈએ લેબોરેટરી સ્કેલ ઉપર. દેટ ઇઝ વોટ ઇઝ નોન એઝ ટ્રુ બોઇલિંગ પોઇન્ટ. ઓકે, એઝ આઈ સેડ ધીસ ઇઝ વન ઓફ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સ દેટ ઇઝ આસ્ક્ડ ઇન ધ એક્ઝામ્સ. તમારા લોકોને એક્ઝામમાં પૂછાશે ઇરરિસ્પેક્ટિવ ઓફ વેધર ઇટ ઇઝ 6th સેમેસ્ટર ઓર 8th સેમેસ્ટર. ઓકે, સો this is what is true boiling point experiment and apparatus. So I think most of you guys are clear with what we have discussed today. Now if you are having any doubts you can ask. Okay, yesterday in 6th semester students around 30 students have attended the lecture, and if Yash can put the attendance for today. Yesterday no 8th semester no attendance je che I have not seen. 6th semester it was around 30 students.
Okay, so the attendance is being regularly monitored, and expect that the students are taking due care of how much attendance they are having. તમને લોકોને તમારા attendance તમે લોકો કેટલું મેન્ટેન કરો છો. I think all of you guys are taking a record of it, because this is your regular lecture of PRPC. This is not an extra lecture or anything. Okay, anyways, if you are having any doubts related to this, please you can ask right now. કોઈ પણ doubts હોય, you can ask right now. Don't put up the attendance until I ask you to. હું તમને કહું ત્યાં સુધી attendance no નાખતા. Okay, don't put up the attendance. If you are having any doubts, ask me. For 6th semester students, today we will not be having the MTO2 lecture. MTO2 lecture we will take up tomorrow. Okay, MTO the lecture is kale. That is the reason why today I took the PRPC lecture only instead of MTO. Tomorrow probably we will have the MTO lecture. So I think no students are having any doubt. In that case, now you can put up your attendance. But the students say you can put up your attendance. Your enrollment number. ખાલી તમારો enrollment number નાખજો. It's enough. And the coordinators, you can either take photos or you can take a video of the attendance that the students are putting up. Okay, Nihar is putting up a question. So, good question, Nihar. But I'll tell you something. મેં તમને હમણાં છેલ્લે જે કીધું ને એ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે તમારા લોકોના માટે કે યુ નીડ ટુ અન્ડરસ્ટેન્ડ દેટ વેન એવર યુ આર મેન્શનિંગ બોઇલિંગ પોઈન્ટ, ઇટ ઇઝ ઓલવેઝ વિથ રેફરન્સ ટુ ટેમ્પરેચર. આપણે પાણીનું બોઇલિંગ પોઈન્ટ 100 ડિગ્રી સેલ્સિયસ છે આપણે કહીએ છીએ, ઇટ મીન્સ ધ બોઇલિંગ પોઈન્ટ ઓફ વોટર ઇઝ 100 ડિગ્રી સેલ્સિયસ એટ વોટ પ્રેશર? એટ એટમોસ્ફેરિક પ્રેશર. એટલે જ્યારે તમે સપોઝ હિલ સ્ટેશનમાં કે માઉન્ટેન ટોપ પર જાઓ છો, ધેર ધ પ્રેશર ઇઝ નોટ 1 એટમોસ્ફિયર. સો ધેર યુ આર ડિક્રીઝિંગ ધ પ્રેશર, તો સામે તમારા લોકોનું બોઇલિંગ પોઈન્ટ પણ ઘટશે. સો વેન યુ આર ગોઈંગ ધેર એન્ડ વેન યુ આર બોઇલિંગ વોટર, ધેર માઇટ બી ધ વોટર વિલ બોઇલ એટ 95 ડિગ્રી સેલ્સિયસ. બટ યુ કેન નોટ સે મારી પાસે જે પાણી છે એનું બોઇલિંગ પોઈન્ટ 95 ડિગ્રી સેલ્સિયસ છે. નો, ઇટ ઇઝ બિકોઝ ધ પ્રેશર ઇઝ લેસ ધેર, યુ આર હેવિંગ લોઅર બોઇલિંગ પોઈન્ટ. એ જ પાણીને તમે લોકો એ બોટલમાં ભરીને લઈ આવો પાછા તમે લોકો નોર્મલ એટમોસ્ફેરિક પ્રેશરની અંદર, એન્ડ યુ અગેન ટ્રાય ટુ બોઇલ, ઇટ વિલ બોઇલ એટ 100 ડિગ્રી સેલ્સિયસ ઓનલી. સો ડોન્ટ ગેટ કન્ફ્યુઝડ કે એક જ કમ્પાઉન્ડના બે બોઇલિંગ પોઈન્ટ કઈ રીતના હોય. બોઇલિંગ પોઈન્ટ ઇઝ નથિંગ બટ ઇટ્સ જસ્ટ રિલેટેડ ટુ યોર પ્રેશર. બોઇલિંગ પોઈન્ટનો મતલબ એ છે એક ફેઝમાંથી બીજા ફેઝમાં એક વસ્તુ કન્વર્ટ થાય છે, એન્ડ દેટ ડિપેન્ડ્સ કે એને કેટલું રેઝિસ્ટન્સ મળે છે ફ્રોમ ધ પ્રેશર સાઇડ. જો પ્રેશર વધારે હશે તો વધારે ટેમ્પરેચર આપવું પડશે. એટલે મેં કીધું તમે એ જ પાણીને લઈને એક સપોઝ પિસ્ટન સિલિન્ડર અરેન્જમેન્ટ કરો અને એની અંદર 1 એટમોસ્ફિયર કરતાં એની ઉપર 1 એટમોસ્ફિયર કરતાં વધારે વજન મૂકી દો. ઇન દેટ કેસ વોટ વિલ હેપન? ધીસ વોટર વિલ નોટ બોઇલ એટ 100 ડિગ્રી સેલ્સિયસ ઉપર તમને વેપર મળશે જ નહીં. અને પાછું અગેન યુ ટેક ઇટ ટુ એટમોસ્ફેરિક પ્રેશર, ધેન ઇટ વિલ અગેન પ્રોડ્યુસ વેપર્સ એટ 100. તમે વેક્યુમ સિસ્ટમની અંદર લઈ લ્યો તો 100ની જગ્યાએ સપોઝ 70-80માં તમને બોઇલ થઈ જશે. સો ડોન્ટ ગેટ કન્ફ્યુઝ કે સર એક જ કમ્પાઉન્ડના બોઇલિંગ પોઈન્ટ અલગ અલગ કઈ રીતના હોય. એક કમ્પાઉન્ડ ને બોઇલિંગ પોઈન્ટ સાથે કાંઈ લેવા દેવા નથી. ઇટ ઇઝ રિલેવન્ટ ટુ ધ પ્રેશર. પ્રેશર વધારો બોઇલિંગ પોઈન્ટ વધશે, પ્રેશર ઘટાડો બોઇલિંગ પોઈન્ટ ઘટશે. ઓકે નિહાર, આઈ થિંક ધીસ વોઝ યોર કન્ફ્યુઝન એન્ડ આઈ થિંક આઈ આન્સર્ડ ધેટ. If you are okay with it, then just tell me, or else if you are having still any other doubts, please put it up. Okay, because this is confusion that might be some other students also would have had in their minds. She asked, and I think this is what I could explain in the best possible way. Because I still remember when some
as I mentioned, the feedback from the industry that day, that sir, your students don't even know the definition of boiling point properly. It really makes me sad. And I hope you all guys understand કે તમારા સ્ટુડન્ટ્સને બોઇલિંગ પોઈન્ટની ડેફિનેશન કે બોઇલિંગ પોઈન્ટનો મતલબ ના ખબર હોય, it means it's really sad. Okay. Anyways, if we take any simple compound like water to absolute vacuum, will it convert to vapor instantaneously? Hello, am I audible? Hello. Hello, am I audible? Okay, yes, I am audible. So Uttam is asking, if we take any simple compound like water to absolute vacuum, will it convert to vapor instantaneously? As you gradually decrease the pressure on any particular substance, its boiling point will keep on decreasing. But to what extent, it depends. એ દરેક કમ્પાઉન્ડ પ્રમાણે અલગ અલગ હોય. ફોર એક્ઝામ્પલ, વોટર ઇઝ નોર્મલ બોઇલિંગ પોઈન્ટ, વોટર ઇઝ સપોઝ 100 ડિગ્રી સેલ્સિયસ, તો જેમ તમે ધીમે ધીમે વેક્યુમ વધારતા જાઓ, its boiling point will decrease. At one particular point, it might directly get converted into vapor. બીજું કોઈ લિક્વિડ હશે તો એનું પણ. What we are trying to study here is the impact of pressure on boiling point. So gradually તમે કોઈ પણ વસ્તુનું જે પ્રેશર છે એ ઘટાડશો તો એનું બોઇલિંગ પોઈન્ટ ઘટશે, અને ડિપેન્ડિંગ ઓન ધ ટાઈપ ઓફ ધ કમ્પાઉન્ડ, જેમ તમે ધીમે ધીમે પ્રેશર ઘટાડતા જશો એનું બોઇલિંગ પોઈન્ટ ઇટ વિલ કીપ ઓન ડિક્રીઝિંગ. બટ દરેક વસ્તુ માટે આઈ કેન નોટ સે, સપોઝ એ 5 ડિગ્રી સેલ્સિયસ 0.5 એટમોસ્ફિયર ઘટાડી દો તો એનું બોઇલિંગ પોઈન્ટ વિલ રિડ્યુસ બાય 10%, 20%, 30%. વી કાન્ટ સે that. The general trend is, if you decrease the pressure, the boiling point will decrease. So at absolute vacuum, might be different compounds might react in different ways. But yes, definitely at absolute vacuum, the boiling point would probably be almost, I think, very low, very, very low. I cannot comment on the exact value, but still it would be very low. Okay, I think I answered you also, Uttam. Anyone else, guys? Okay, so it's almost 10:50. So you all would be having your next lectures now. So thank you very much for your patient listening in today's session. See you again on tomorrow. Most probably tomorrow it will be MTO lecture, but if it is PRPC lecture, then I will just inform you guys. And as far as MTO is also concerned, જે 8th semester ના છોકરાઓ છે, if you feel 9:45 to 10:45 you are not having any lecture અને તમારો બહુમૂલ્ય ટાઈમ જો આપી શકો, it will be useful for you all guys, because today also we discuss some basic fundamentals of MTO, અને તમે ખુદ તમારા લોકોનું સ્ટાન્ડર્ડ કે તમે લોકો ખુદ એસેસ કરી શકો કે તમે લોકો કયા લેવલ ઉપર છો. ઓકે, so if possible do attend. See you guys tomorrow. Thank you very much.